એ બદલ સંચાલકનો આભાર. કૃતિપાઠ સાથે જ કૃતિ વિશે જે કંઈ કહેવાનું એ પણ કહી દીધું છે, એટલે એમાં હું વધારે મારું નહીં ઉમેરું. શરીફાબેનને આપણે સાંભળીશું. સુરત આમ તો આધ્ય વિવેચકનું નગર કહેવાય એવું છે, પણ છતાં સુરતને વિવેચકો પ્રમાણમાં બહુ ઓછા મળ્યા છે. એવું કહી શકાય કે સુરત પાસે જે બે શ્રેષ્ઠ વિવેચકો અત્યારે છે તેને તે અહીંયા બેઠા છે. નટવરસિંહ પરમારે થોડું કામ કર્યું, બીજું વિજયભાઈએ કામ કર્યું, વિજય શાસ્ત્રીએ. પણ જેઓ માત્ર વિવેચનને વળીને કામ કરતા હોય તેવા બેમાં અહીંયા રમેશભાઈ અને શરીફાની વાત કરી શકાય. શરીફાએ સામાન્ય રીતે અથવા મુખ્યત્વે વાર્તા અને નવલકથાના વિવેચનમાં ખાસું બધું કામ કર્યું, અને હું એક અર્થમાં હું શરીફાના એ કાર્યને હું મૌલિક ગણું છું. મૌલિક એ અર્થમાં કે તેઓ કોઈ વાદ વિચાર કે એ બધામાં પડ્યા વિના કૃતિનું ભાવન, એ હું એવું માનું છું કે શરીફા બહુ જ ઉત્તમ ભાવક છે, અને એ ભાવક પણ એવા પ્રકારની કે એ સાહિત્યિક પરંપરામાંથી જે સ્વરૂપને જોવાનું હોય તે રીતે તો જે કંઈ જોવાનું હોય એ જુએ, પણ તેમની અંદર એક સામાન્ય સ્તરથી માંડીને એક ખૂબ સાહિત્ય વાંચીને કેળવાયને, એટલે દેશભરનું સાહિત્ય વાંચીને એક કેળવાયેલો જે ભાવક હોય, તે ભાવક જ્યારે કૃતિ પાસે જાય ત્યારે કૃતિ પાસે કેવી અપેક્ષા રાખે તેની વાત તેઓ હંમેશા ભાવકને જ કેન્દ્રમાં રાખીને, આ કે તે ખાનામાં એ કૃતિ જાય કે નહીં તે બધી વાત તેઓ પછી કરશે, પણ પોતાની જે ભાવક તરીકેની જે નિષ્ઠા છે તે એમણે હંમેશા જાળવી છે, અને તે એ રીતે જાળવી છે કે કોઈને એમાંથી સારું લાગશે ખરાબ લાગશે તેની શરીફાએ ક્યારેય પરવા નથી કરી. એક અર્થમાં તેઓ હંમેશ વિદ્રોહી મિજાજના રહ્યા છે, પણ એ વિદ્રોહી મિજાજ બીજું કંઈ નહીં, એ કૃતિને સાચી રીતે પામવાનો એમનો જે આગ્રહ છે તેમાંથી આવે છે. એટલે હું શરીફાને કહીશ કે રઘુવીરભાઈની નવલકથા વિશે વાત. આદરણીય અને પ્રિય નાનું બાપા, ઓજા સાહેબ, બકુલભાઈ ને વડીલો, મિત્રો કહી શકાય એટલા એવા બહુ ઓછા, નાના ઉંમરના બહુ ઓછા છે. છેલ્લા લગભગ 8-1 વર્ષથી અમે, હું ને બકુલભાઈ, જ્ઞાનપીઠનું નોમિનેશન ફોર્મ આવે એટલે મહેનત કરીને ભરીએ, 2 દિવસની મહેનત કરીને ભરીએ. 2011 સુધી અમે આ નોમિનેશન ફોર્મ ભર્યું, પછી નિરાશ થઈ ગયા. દરેક વખતે આ 10 વર્ષ મેને બકુલભાઈએ રઘુવીર ચૌધરીના નામે જ્ઞાનપીઠ માંગેલો, પણ કદી નહીં સફળ થયા. 2011 પછી નોમિનેશન ફોર્મ આવે એટલે હું સીધું કચરાપેટીમાં નાખી દઉં, નહીં ભર્યું ત્યારે મળ્યો, એનો વધારે આનંદ છે. અત્યારે વાત રઘુવીરની કરવાની છે, આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે એટલે મારી અંદરના વિવેચકને મેં બિલકુલ સુડાવી દીધેલો છે. રઘુવીરની નબળાઈઓ વિશે હું ઓજા સાહેબ બહુ જ કડક ભાષામાં લખી ચૂકેલા છીએ, પણ આનંદના અવસરે માત્ર ગીતો હોય એટલે આજે આપણે માત્ર ગીતો ગાઈશું, ટીકાઓ આજે નહીં કરીએ. પણ વાત શરૂ કરતા પહેલા હું 1994 વર્ષ યાદ કરું છું, જ્યારે અનંત મૂર્તિને જ્ઞાનપીઠ મળેલો. એમનું ગામ સાવ નાનું ઉડુપી, પણ એ ગામ આ જ્ઞાનપીઠ ઉજવવા માટે ભેગું થયેલું, અને સદનસીબે દિવસે હું ત્યાં હતી. તમે કલ્પના નહીં કરી શકો એટલી મોટી સંખ્યામાં લોકો પોતાના સર્જકને જ્ઞાનપીઠ મળ્યો તે ઉજવવા માટે આવ્યા હતા. લગભગ 1200-1500 માણસ આટલા નાના ગામમાં.
એની સામે હું આપણી સંખ્યા જોઉં, પણ છતાંય ધન્ય છે સુરતીઓ કે આટલા તો છે. જો આ જ પ્રસંગ અમદાવાદમાં ઉજવાતો હોત તો રઘુવીરના ઘરનાને બાદ કરતા બીજા પાંચે કચ્છ. એટલે આપણે સુરત ખાતે એટલો તો આનંદ લઈ શકીએ. રઘુવીર ચૌધરી, જે વ્યક્તિને કોદાળી અને કલમ વચ્ચે, સંસ્કૃતિ અને પ્રકૃતિ વચ્ચે, ગામ અને નગર વચ્ચે, ગાંધીજી અને સાત્ર વચ્ચે, નરસિંહ મહેતા અને નિરંજન ભગત વચ્ચે સંતુલન કરવાનું અને બેઉને સરખી રીતે ચાહવાનું હંમેશા ફાયું છે, એ વ્યક્તિ એટલે રઘુવીર ચૌધરી. આપણી ભાષાના જાણીતા નવલકથાકાર, કવિ, વાર્તાકાર, નાટ્યકાર, નિબંધકાર, ચરિત્રકાર, વિવેચક, સાહિત્યના લગભગ તમામ સ્વરૂપોમાં સહજ અને મહદ અંશે સફળ ગતિ કરનાર આ સર્જક, લોકો અને વિવેચકો બંનેનો આદર મેળવનાર, આ બહુ અઘરું છે. લોકો ચાહે તો વિવેચકો વખેડે ને વિવેચકો ચાહે તો લોકો સામી ન જુએ, પણ રઘુવીરમાં બેવ છે. ગુજરાતી સાહિત્ય પરિષદને આજના મુકામે પહોંચાડવામાં અમૂલ્ય ફાળો આપનાર રઘુવીર બીજી કેટલીય સંસ્થાઓના ટ્રસ્ટી છે. મને સાહિત્યકાર રઘુવીર તો ગમે જ છે, પણ મને જે રઘુવીર વધારે ગમે છે એ છે જે તમામ સાહિત્યિક પરિસંવાદોમાં આરંભથી અંત સુધી ટટ્ટાર બેસી સર્વા કાને એક એક શબ્દ સાંભળતા રઘુવીર મને બહુ ગમે છે. મોટે ભાગે વક્તાઓ પોતાનું પૂરું થાય એટલે ચાલ્યા જતા હોય છે, રઘુવીરમાં એ કદી નથી જોયું. બીજા રઘુવીર મને એ ગમે છે જે વિદ્યાર્થી શિબિરોમાં વિદ્યાર્થીઓ સાથે 5 દિવસ રાત દિવસ એક બેઠકે ટટ્ટાર બેઠા હોય, ચર્ચાઓ કરતા હોય, વિદ્યાર્થીઓને વાંચતા કરવામાં આ માણસનો બહુ મોટો ફાળો છે. એટલે જો કોઈને જ્ઞાન સત્ર કે સાહિત્ય પરિષદ કે પરિસંવાદોમાં રઘુવીરની આસપાસ સૌથી વધારે વિદ્યાર્થી દેખાય તો ઈર્ષા ન કરવી, આ માણસે એટલી મહેનત કરેલી છે. સંસ્થાઓ, સાહિત્ય પરિષદ, વિદ્યાર્થીઓ, આ તમામ માટે રઘુવીર ચૌધરી ફાળવે છે એટલો સમય આપણો કયો સાહિત્યકાર ફાળવી શકે એ પ્રશ્નનો જવાબ હું વર્ષોથી શોધું છું, મને નથી મળ્યો. પરિષદના આંગણાની ધૂળ પણ ઘરે ન જવી જોઈએ એવું માનનારો આ માણસ હંમેશા પરિષદ માટે એણે જાત ઘસી છે, ગાંઠનું ગોપીચંદન કર્યું છે. કોઈ પણ વ્યક્તિને ગાળ દેવી બહુ સહેલી છે, પણ એણે જે કપરા સંજોગોમાં પરિષદને અત્યારે જે નદી કિનારે સરનામું આપ્યું છે એ અઘરું કામ હતું, એ રઘુવીરે કર્યું છે. આ વ્યક્તિનું ચિંતન ગુજરાતી કે ભારતીય ન રહેતા વૈશ્વિક બની રહે છે તે એમના સમગ્ર સર્જનમાંથી પસાર થનાર જોઈ શકશે. સમગ્ર સર્જન એટલે શું? 42 નવલકથા, ડીમલાઇટ, ત્રીજો પુરુષ, ઝૂલતા મિનારા, અશોકવન જેવા એકાંકી, નજીક, સિકંદર સાની, મહાજન જેવા ત્રિઅંકી, મૃગુલાંછન, પુનર્વિચાર, ઊંઘ અને ઉપવાસ, વાડમાં વસંત, મુદ્દાની વાત જેવા નિબંધ સંગ્રહો, વાર્તા વિશેષ, અદ્યતન વિવેચન અને ગુજરાતી નવલકથા જેવા દળદાર વિવેચન સંગ્રહો અને અસંખ્ય સંપાદનો, લગભગ 139 થી પણ વધારે પુસ્તકો આ માણસ પાસેથી આપણને મળ્યા છે. એટલે હું જ્યારે સમગ્ર શબ્દ વાપરું છું ત્યારે આ અર્થમાં વાપરું છું. આ ચૈતસિક ઊંચાઈ અને ઊંડાણ બેઉ રઘુવીરના પોતિકા છે. એમનો દ્રષ્ટિકોણ ભાવનાવાદી લાગ્યો છે કેટલાકને, ક્યાંક છે પણ ખરો, પણ એ છે નર્યા વાસ્તવવાદી. સાહિત્ય, ધર્મ, સંપ્રદાય, અધ્યાત્મ, ઇતિહાસ, ફિલસૂફી, સમાજ, પર્યાવરણ, રાજકારણ, આમ અનેક વિષય પર અધિકારપૂર્વક આ માણસ કલમ ચલાવી શકે છે. બહુ ઓછાને ખબર હશે કે રઘુવીર ગુજરાત વિદ્યાપીઠમાં નોકરી કરતા અમૃતા લખાઈ 27મા વર્ષે
विद्यापीठ नो नियम हतो, विद्यापीठे कहू के बतावी ने छापो, रघुवीरे कहू के छापी ने बताओ। अने आ विवाद मां आ माणसे नौकरी छोड़ी, पण अमृतानी स्क्रिप्ट नहीं आपी। आजे रघुवीर कहे छे, वाणीना स्वातंत्र विषे लखायेली नवलकथा तंत्र पासे मंजूर कराओ। सर्जकना मूलभूत स्वातंत्र ने न समझता तंत्र ने वश नज थवाय। नवलकथाकार तरीके रघुवीरे आवो एक विधान करेलू। एक जमानामा नवलकथाकार तरीके मारी स्पर्धा गोवर्धनराम त्रिपाठी साथे छे, एवं एमणे कह्युं। जो के आजे ए कहे छे बोलता बोलाई गयेलू, पण मारो आशय गोवर्धनरामनी अनन्यता सूचववानो हतो, जातनो महिमा करवानो न हतो। पण मारा आ विधाने बहु ज विवाद अने रमूज पण जगावेला। पन्ना लाले तो एकदम निराश थईने कहेलू, भाई अमे क्या गया? तो पेटली करे कहेलू, रघुवीर मां एटली नम्रता तो छे ज के ए गोवर्धनराम ने तो माने छे। એમના વ્યક્તિચિત્રો તિલકની અંદર જે છે તે અદ્ભુત છે। હું માત્ર નમૂના આપીશ, કારણ કે મારે રઘુવીર નવલકથાકાર તરીકે વાત કરવી છે। મણિયા વિશે રઘુવીર લખે છે, 3.5 કોલમની જગામાં મણિયા આકાશ ધરતી બધું માપી લેતા અને ભલભલા બળિયાઓને પણ પાતાળ પ્રવેશ કરાવી શકતા। રમણલાલ જોશી વિશે કહે છે, રમણલાલ જોશીને અહીંયા બેઠેલા બધા ઓળખે છે, એટલે મારે કંઈ નુક્તેચીની કરવાની જરૂર નથી। એ કહે છે, રમણલાલ સોમાની માણસ છે, જેમાં પોતે વક્તા ન હોય એ સભામાં રમણલાલ ન જાય। તેમ લેખકની વિનંતી વિના રમણલાલ લખે પણ નહીં। સુરેશ જોશી પ્રત્યે પ્રેમ હતો, આદર હતો, પણ છતાંય એના એ ગજબના ટીકાકાર પણ હતા। સુરેશ જોશીના મૃત્યુ પછી એમના વિશે સુંદર કાવ્ય લખનાર રઘુવીરે એમના જીવતા લખેલું, સુરેશભાઈ ગુજરાતીના અધ્યાપક હતા, ગુજરાતી સાહિત્યમાં શું શું નથી એ શોધવું એ જ એમનું જીવન કાર્ય હતું। ઉમાશંકર વિશેનું વિધાન જુઓ, રાજકારણ અને હૃદયકારણ બંનેમાં રસ, સલાહ આપી શકે એટલું બધું સમજે, પણ દર્શક કરતા થોડું ઓછું સમજે। અમારા કાઠિયાવાડમાં કહેવાય, કોથળામાં 5 શેરી મૂકીને કેવી રીતે મરાય એ જો કોઈ શીખવું હોય તો રઘુવીર પાસે શીખી શકે। તમસાનો આ કવિ, તમસા એમનો પહેલો કાવ્ય સંગ્રહ, એ કહે છે, મેં ખેતરમાં મન વાયું ને ઉગી આવ્યું નગર, પહોંચું નહીં તો ધૂળ પણ ડામર બની ગઈ, પહોંચું ત્યાં તો ધૂળ પણ ડામર બની ગઈ। બીજો સંગ્રહ વહેતા વૃક્ષ પવનમાં, મારે કબૂલવાનું આવે તો કહું કે મોટા ભાગનું મેં કલ્પનામાં જોયું છે અને જીવનમાં ક્રમશઃ ખોયું છે। અને એનો ત્રીજો કાવ્ય સંગ્રહ ફૂટપાથ અને શેડો, હું તો ક્યારા વાળું ને ડાળ છાંયો ધરે, આજે રોમેન્ટિસિઝમ કહો છો તે, હું તો ક્યારા વાળું ને ડાળ છાંયો ધરે, મારા ખેતરમાં નાનકડા ઝાડ પાન પાણીમાં જોવાને પાસે સરે। એ કહે છે, રાવજી પછીનો આ કૃષિ કવિ છે જેને આજે પણ ખેતરમાં કામ કરવું ગમે છે, એટલે કહે છે કે ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું। અને એમનો બહુ જ એમ્બિશિયસ છેલ્લો કાવ્ય સંગ્રહ છે, 2011માં આવ્યો, બચાવ નામું, પ્રબંધ કાવ્ય છે। નલિન રાવળે આ કાવ્ય વાંચીને એમને કાગળ લખેલો કે બિગ કોર્પોરેટ હાઉસ અને ભ્રષ્ટ રાજકારણીઓની સાંઠગાંઠને લઈ ભારતનો કૃષિ સમાજ તહસ નહસ થઈ ચૂક્યો છે અને ભારતની નિસર્ગ સૃષ્ટિ વિનાશને આરે આવી ઊભી છે, ત્યારે તમે સંજીવની સમી કૃતિ બચાવ નામું લઈને આવ્યા છો। રચનાનો ઉદ્દેશ બહુ સ્પષ્ટ છે, એમણે કહ્યું છે, વિતત ભર્યો વંટોળ વિશ્વમાં ઝળુંબવાનો, દીવો થાય ના રાણો, શબદ ધરું હું આડો, રચું અલ્પ એકાકી સતનું બચાવ નામું, અંધકારની અમાસમાં
ध्रुव तारक पामो। અને અંદર શિક્ષણ કેવું ખાડે ગયું છે એની પણ વાત છે। દ્રવ્યથી દ્રવ્ય માટે ત્યાં વિદ્યાની શાખ વિસ્તરી, જ્ઞાન માધ્યમ છે માત્ર અંગ્રેજી વિશ્વ સુંદરી। પણ મને રઘુવીરનું એક કાવ્ય બહુ ગમે, તે મને કેમ ના વાર્યો। અહીં સ્થૂળ રીતે ગામ છૂટી રહ્યું છે, પણ સૂક્ષ્મ સ્તરે તો જાતથી છૂટા પડવાની વાત છે। ગામથી અલગ તો કોઈ અસ્તિત્વ હતું જ નહીં। આ પ્રશ્ન આ કવિ કોને કરે છે? એ કહે છે, પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ના વાર્યો। પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ના વાર્યો। ટેકરીઓ વચ્ચેનું મારું નાનું સરખું ગામ સાથમાં મૂંગું મૂંગું ભાગોળે આવીને અટક્યું। મહાદેવના દેરા પાસે પગ થંભ્યા હું નમો। એક પળ એમ થયું કે જાઉં દોડતો પાછો પાછો મહાદેવના દેર। પરંપરાએ પગ રોક્યા, પણ જે ઘર છોડો છો ત્યાં કદી પાછા નથી જવાતું, એટલે ફરી પ્રશ્ન આવ્યો કે પાછો। આ રઘુવીર અને એ નવલકથાકાર તરીકે જ્ઞાનપીઠ જેવી વાતો, એને ખાલી નવલકથાકારની વાત કરું તો મને અસંતોષ રહે, કારણ કે જે માણસે આટલું બધું સરસ લખ્યું હોય એને જરા જરા અંજલિ તો આપવી પડે। રઘુવીર ચૌધરી એક બહુશ્રુત સર્જક, વાચનનો વ્યાપ ભારતીય ભાષાઓથી લઈ અને વિદેશી પ્રશિષ્ટ કૃતિઓ સુધીનો। આપણી પાસે બે બહુ જ સારા હિન્દીના અધ્યાપક, રઘુવીર ચૌધરી અને ભોળાભાઈ પટેલ। બેવે આખી જિંદગી હિન્દી ભણાવ્યું, પણ બેવે આખી જિંદગી ગુજરાતીમાં લખ્યું। વાચનનો વ્યાપ હોય તો જ અમૃતામાં અનિકેત જીવનાનંદ દાસની વનલતા સેનમાંથી પંક્તિઓની પંક્તિઓ ટાંકી શકે અને ઉદયન અસ્તિત્વવાદી ચિંતકોને ટાંકી શકે। ઉપરવાસ કથાત્રયનો લવજી એના લાંબા લાંબા પત્રોમાં ક્યારેક કાલિદાસના ઋતુસંહારની વાત કરે તો ક્યારેક મેઘદૂતની પાંખે ઉડે, અને સ્વરચિત કાવ્યો તો ખરા જ। સતત પ્રવાસ, શિબિરો, પરિસંવાદો, સંસ્થાઓમાં રોકાયેલો આ સર્જક ખેતી સાથે અને સાથે સાથે રંગદ્વારના પ્રેસ સાથે પણ સીધો સંકળાયેલો છે। એક બાજુ કપાસની રૂમાં છૂટું પડતું હોય ને બીજી બાજુ રઘુવીર પ્રૂફ જોતા હોય એવા દ્રશ્યના સાક્ષી ઘણા લોકો છે, ને આ બધા છતાં કોઈ પણ સાહિત્ય સ્વરૂપમાં ક્યાંય પણ સારું લખાય કે બોલાય તો એને પોંખવા આ માણસ હંમેશા તત્પર। સર્જાતા સાહિત્યના સંપર્કમાં રહો તો જ આ થઈ શકે। સાવ નવો વાર્તાકાર, વિવેચક કે કવિ, એને બીજું કોઈ ઓળખે કે ન ઓળખે ગુજરાતમાં, પણ રઘુવીર ચૌધરી ચોક્કસ ઓળખે। જ્ઞાનપીઠ માટે નિમિત્ત મનાય અમૃતા, આ અમૃતા ન વાંચી હોય એવો સાહિત્ય રસિક ભાગ્ય જ મળે, જેમાં રઘુવીરની સર્જકતાનો ગ્રાફ ખાસ્સો ઉપર ગયો છે તે ઉપરવાસ કથા ત્રયીને દિલ્હી સાહિત્ય કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળેલો। બંને કૃતિમાં પ્રણય ત્રિકોણ છે, એક કૃતિ નાગરી છે તો બીજી ગ્રામ પરિવેશની છે। અમૃતામાં બે પુરુષ અને એક સ્ત્રી છે તો ઉપરવાસમાં બે સ્ત્રી અને એક પુરુષ છે। જો કે વ્યાપક જીવન સંદર્ભોને કારણે ઉપરવાસ નો પ્રણય ત્રિકોણ વધુ સમૃદ્ધ જણાય છે। દ્વંદ્વ તો બંને જગ્યાએ છે, પરંતુ ઉપરવાસના નાયિકાના વિકલ્પોમાંથી વર્ણિની સમસ્યા નાયિકા માટે વધારે જટિલ છે, એટલે દ્વંદ્વ પણ વધારે તીવ્ર છે। જો કે બંને કૃતિમાં એક પાત્રનું મૃત્યુ જ પ્રણય ત્રિકોણનો ઉકેલ આણે છે। આપણને પ્રશ્ન થાય કે કોઈ અન્ય રીત ન અપનાવી શકાય હોત, પણ મોટે ભાગે સર્જક પોતે ઉભા કરેલા રચના પ્રપંચમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી દેખાતો ત્યારે મૃત્યુના શરણે જાય છે। એક જ પુરુષને ચાહતી બે સ્ત્રી વચ્ચે ઈર્ષા જ હોય એવું જરૂરી નથી। ઉપરવાસમાં શાંતિ અને જૈમિનીનું ગાઢ સખ્ય એનું ઉદાહરણ છે।
અમૃતામાં અનિકેત અને ઉદયન હરીફ નથી, મિત્રો છે. અનિકેતની ઓળખાણ જ ઉદયને કરાવી છે. અનિકેત કહે છે, અમૃતાને જોયા પછી હું જગત અને જીવનને સૌંદર્યના સંદર્ભમાં જોતા શીખ્યો છું. પોતાના પુરુષાર્થથી હું જે પામી શક્યો ન હતો તે અમૃતાના આગમનથી પામી શક્યો છું. મુંબઈ છોડતા પહેલા અમૃતાને અનિકેત કહે છે, અમૃતા હું તમને ચાહું છું. આ અભિજાત્ય છે પ્રેમીનું, જ્યાં તું નથી તમે છે. હું તમને ચાહું છું, તમારા સૌંદર્ય અને સૌહાર્દ સામે મારા તમામ નિષેધો હતપ્રભ બની ગયા. ધ્યાનથી જોનારને બહુ ધ્યાનથી જો જોશો તો ઘરે બાહિરે ટાગોરની એનો નિખિલ અને રઘુવીરનો અનિકેત, તટસ્થતા, સ્વસ્થતા અને ઉદારતા આ બધી બાબતે એક સરખા લાગશે. જો કે ઉદયનની સરખામણી કોઈએ સંદીપ સાથે કરવી નહીં. અહીં બે સત્ય બહુ જ મજાના આપણી સામે આવે છે. અમૃતાને સમજાય છે કે પ્રેમ આગળ સ્વાતંત્ર્યનો આગ્રહ રાખવો નકામો છે. કેવળ સ્વાતંત્ર્ય પૂરતું નથી, સંવાદિતા અને સ્નેહ પણ જોઈએ. ઉદયનને પણ સમજાય છે કે સ્વતંત્ર વ્યક્તિત્વ એ જ પરમ સત્ય નથી. સંસારમાં બધા પરસ્પર સંકળાયેલા છે, કોઈ એકલું નથી. જીવવા માટે પણ માણસને સ્નેહની જરૂર તો પડે જ છે. પ્રેમ ભ્રમણા નથી, મુગ્ધતા નિર્બળતા નથી. પ્રેમ મૃત્યુ પર પણ વિજયી નીવડે છે. અને અનિકેતને સમજાય છે કે બીજા પાસે અપેક્ષા રાખવી એ પોતાના જ કોઈ અભાવનો સૂચક હોય છે. માણસને તે જેવો હોય તેવો સ્વીકારવો જોઈએ, તેને અમુક કે તમુક બનાવવાનો મોહ રાખવો જોઈએ નહીં. અનિકેત પ્રેમીમાંથી પ્રેમ બનવાની મહેચ્છા સેવે છે, એટલે ઉદ્યનના પ્રમાણમાં એનું ચિત્ત વધારે સ્વસ્થ, નિર્મળ અને કડવાશથી મુક્ત રહી શક્યું છે. ઉદ્યન એક જગ્યાએ કહે છે, સાહિત્યની પ્રક્રિયા એ શરાબ ગાળવાની પ્રક્રિયાને મળતી આવે છે. સાહિત્યની પ્રક્રિયા એ શરાબ ગાળવાની પ્રક્રિયાને મળતી આવે છે. મૂળ વસ્તુ વરાળ બનીને પછી આકાર ગ્રહણ કરે. બહુ સૂક્ષ્મ વાત કરી છે. હું આ જ વાત ઉદયનની રઘુવીર માટે લાગુ પાડું છું. પૂર્વરાગથી ચાલેલી સર્જન પ્રક્રિયાની વાત કરીએ તો રઘુવીરને પણ આ જ વિધાન લાગુ પાડી શકાય. નવાઈ છે, જે સમયગાળામાં રઘુવીર લખે છે એ સમયગાળો નવલકથા સ્વરૂપની શક્યતા તાગી જોવાનો અને પ્રયોગો કરી જોવાનો હતો. રઘુવીરે અમૃતા જેવો પ્રયોગ આપ્યો, પણ જેની 8-10 આવૃત્તિ થઈ હોય અને બહોળા વાચક વર્ગે જેને વાંચી હોય એવો પ્રયોગ તો અમૃતા એક જ છે. બાકી બીજી આવૃત્તિના પણ લોકોને ફાંફા પડેલા. સામાજિક પ્રશ્નોને પોતિકી રીતે વાચા આપવી એ રઘુવીર ચૌધરીનો આરંભથી જ ઉદ્દેશ રહ્યો છે. પ્રેમ અંશ 1975ની કટોકટીને પશ્ચાદભૂમાં રાખતી નવલકથા છે. સોનલ પર થયેલા ગુંડાઓના અત્યાચાર પછી એની પુરુષ જાતમાંની શ્રદ્ધા લોપ પામી છે. આક્રોશ મિશ્રિત વેદનાથી પૂછી બેસે છે, મારે આ અસુંદર અને કઢંગા જગત સાથે સમાધાન કરીને જીવવાનું? મારા પર ઘાતકી અત્યાચાર કરનાર એ પુરુષોને ભાઈ માનીને આદર્શ સેવી શકું એવી બાલિશ શ્રદ્ધા મારામાં નથી. અહીં કટોકટી દરમિયાન નેતાઓના વ્યાખ્યાન, ડાયરી ઉપરાંત ઉમાશંકરે રાજ્યસભામાં એ સમયે જે વ્યાખ્યાન આપેલું એનો પણ સીધો ઉપયોગ કરેલો છે. ઉપરવાસ કથાત્રયીમાં એક બહુ સરસ વિધાન છે. આપણને સંકટ સમયે જે સાયરન સંભળાય ને એવું આ વિધાન છે. હરિયાળી વધે અને પાણી ઘટતું જાય છે. આનો અર્થ એ કે ધરતી પર હરિયાળીનો વ્યાપ વધે છે, પણ પાણી એ તો ધરતીના પેટાળમાં ઊંડું ને ઊંડું ઉતરતું જાય છે. આપણને પ્રશ્ન થાય કે આ સત્ય કેવળ ધરતીનું છે કે આજના માણસનું પણ? ગુજરાતી સાહિત્યમાં ગોવર્ધનરામ ત્રિપાઠી, રમણલાલ વસંતલાલ દેસાઈ, મુનશી, દર્શક પન્નાલાલ આ બધાએ બૃહદ નવલો લખી છે, 2 ભાગ 3 ભાગ 4 ભાગ. પણ રઘુવીર જે સમયે બૃહદ નવલ રચી રહ્યા છે એ સમયે તો ગુજરાતી નવલકથા લઘુ નવલની દિશામાં ગતિ કરી ચૂકેલી હતી.
એટલે નવાઈ લાગે કે આ માણસ ત્રણ ત્રણ કથાત્રય આપે, એક નહીં પણ ત્રણ ત્રણ કથાત્રય એની પાસેથી મળે. ઉપરવાસ કથાત્રયમાં 1947 થી 1972 સુધીનો કથાપટ આલેખ આવ્યો છે. આ કૃતિ હોય કે એમની અન્ય ગામડાને કેન્દ્રમાં રાખતી કૃતિઓમાં રઘુવીરે જે વારંવાર નિરૂપાતું આવ્યું જાનપદી કૃતિઓમાં એને સભાનતાપૂર્વક ટાળ્યું છે. રઘુવીરની કોઈ જાનપદી કૃતિઓમાં મેળા નથી, જે પન્નાલાલ સુધી બહુ જ સામાન્ય થઈ ગયેલા. એમણે વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે માનવ સંબંધો પર. ઉપરવાસમાં આંજણા પાટીદારોની વાત છે, જેનો રઘુવીર એક ભાગ છે. સામાજિક રીતરિવાજો, તહેવારો, ઉત્સવો, શ્રદ્ધા, અંધશ્રદ્ધા, રહેણીકરણી, ખટપટો, કાવા દાવા, પંચાતિયાઓની પંચાત, બધું જ રઘુવીરના આગવા સ્પર્શ સાથે છે. કાવ્યમય ગદ્ય અને હળવી રગ એ રઘુવીરની આગવી જણસ છે, જે એમની મોટા ભાગની સારી નવલકથાઓમાં દેખાશે. લેખક આટલું બધું લખે ત્યારે બધી સારી હોય એવું જરૂરી નથી, એમાં નબળું પણ આવવાનું જ છે. આઝાદી પછીનો બદલાઈ રહેલો ગ્રામ સમાજ અહીં કેન્દ્રમાં છે. એની બદલાયેલી તાસીલ, હળને બદલે પ્રવેશતા ટ્રેક્ટર, કુવા પરના મશીનો, સહકારી મંડળીઓ અને રાજકીય ખટપટો, ટૂંકમાં મને મોબાઈલ નથી ફાવતો ભાઈ, બિલકુલ જ નથી ફાવતો, એને સાયલન્ટ રાખી જ શકાય. 25-1 વર્ષના કાળ પ્રવાહનો ભાવક અહીં સાક્ષી બને છે. સમાંતરે કોંગ્રેસના ભાગલા, મહાગુજરાતની ચળવળ, અમદાવાદનું કોમી હુલ્લડ, નહેરુનું અવસાન જેવા રાજકીય ઘટનાક્રમ બદલાતા આખી લિંક તૂટી જાય. હું માસ્ટર છું, બીજું કશું નથી. કોંગ્રેસના ભાગલા, મહાગુજરાતની ચળવળ, અમદાવાદનું કોમી હુલ્લડ, નહેરુનું અવસાન જેવા રાજકીય ઘટનાક્રમ બદલાતા સમયખંડને પણ વ્યંજિત કરે છે. પન્નાલાલના પાત્રોની બોલી મને બહુ ગમે, પણ મને હંમેશા એક પ્રશ્ન થાય કે ગામડાના બધા લોકો આવું વિલક્ષણ બોલતા હશે? રઘુવીર સામાજિક સંદર્ભો લાવે છે, પણ પાત્રોને ભાષાને જેવા હોય તેવા રહેવા દે છે. એના તમામ પાત્રો આવી વિલક્ષણ બોલી નથી બોલતા. આમેય માનવ સ્વભાવના જાણકાર એવા લેખક પાસે અનુભવના ભાથાની જરાય ખોટ નથી. બોલી પરની પકડ બહુ જ મજબૂત છે, એટલે પાત્રો પ્રતીતિકર લાગે છે. ઉપરવાસમાં પ્રથમ ભાગમાં જે ચુસ્તી છે તે પછીના બે ભાગમાં પથરાટમાં પલટાતી જાય છે. રઘુવીરે જેને વતનની આત્મકથા કહી છે અને ઉપરવાસને વતનની આત્મકથા કહી છે, તે ઉપરવાસમાં ભાષાવાર પ્રાંત રચના, કોમી રમખાણો, અસ્પૃશ્યતાને લગતા કિસ્સાઓ વગેરે બધું જ આલેખાયો છે. ગાંધી વિચારથી દોરવાતા પાત્રો છે, પણ ગાંધી ચિંધ્યા માર્ગે હવે બધા પ્રશ્નો ઉકેલાશે એવું આ સર્જક માનતા નથી, એટલે હું એને વાસ્તવવાદી કહું છું. જે સમયે હજુ મૂલ્ય રાસનો યુગ નહોતો આરંભાયો, શિક્ષણ ક્ષેત્રે હજુ મૂલ્યો સચવાયા હતા, આજે ચાલે છે એટલી લાલિયાવાળી શિક્ષણમાં ત્યારે નહોતી, એ સમયે રઘુવીર એકલવ્ય લખે છે. એ સમયે એકલવ્ય નવલકથાને અતિશયોક્તિ કહેવામાં આવતી, આજે એને અલ્પોક્તિ કહેવી પડે એટલી હદે આપણું શિક્ષણ ખાડી ગયું છે. આમ પણ કટાક્ષ એ રઘુવીરનું બહુ જ શક્તિશાળી શસ્ત્ર છે. આરણ્યક એકલવ્ય સંસ્કૃતિનો વિરોધી છે, અંગૂઠો કાપી લેનારી સંસ્કૃતિનો એ વિરોધી છે. અહીં શિક્ષણની ઠેકડી સાથે રઘુવીરને રે મઠના કવિઓ સામેનો વાંધો પણ એણે ભારોભાર પ્રગટ થવા દીધો છે. કેવી એની કટાક્ષ કેવા છે? કોલેજના ઇન્ટરવ્યુમાં જે અધ્યાપક ઇન્ટરવ્યુ આપવાયો છે એને પ્રશ્ન પૂછાય છે, તમને વાંચવાની ટેવ તો નથી ને? તો અમારે ત્યાં નહીં ચાલો. લાઇબ્રેરી એવી મોટી ન કરવી કે એને જોઈને જ અધ્યાપક ગભરાઈ જાય, નાની કરવી હંમેશા.
બે પાત્રો છે આમાં, એને યમરાજ સજા આપે છે અને કહે છે કે સજાના ભાગ રૂપે તમારે અધ્યાપક થવું પડશે અને દરરોજ 2 કલાક વાંચવું પડશે. એટલે પેલા બે ગભરાઈ જશે, વાંચવું પડશે 2 કલાક? આ તો અસહ્ય સજા છે. યમરાજ આટલા ક્રૂર હશે એની અમને ખબર નહોતી. યમરાજ તરત પીગળી જાય છે, જાઓ 1.5 કલાક વાંચો. સાહેબ મહારાજ 5 મિનિટ રાખો, 2 પીરિયડ વચ્ચેની રિસેસમાં અમે વાંચીશું. અને રે મઠની મશ્કરી, 2 પાત્રો છે, દુશાસન અને જરાસંઘ, એ એકલવ્યના શિષ્યો છે. એ બેઉ આવીને કહે છે એકલવ્યને, અમારે નાગા થવું છે. એકલવ્ય કહે છે, તમારે જરૂર નથી, તમે એવા નથી, એવું કોણે કહ્યું? પણ આ તો કપડાં ઉતારી નાખવાની વાત છે, પણ એમ કરવાનું કઈ કારણ? તો અમે કવિ કહેવાઈએ, તમને આવું કોણે સુજાડ્યું? અહીં કવિઓ આવ્યા હતા, એ કવિઓ હતા એવું તમે કેમ માન્યું? એ લોકો પોતે કહેતા હતા, પણ તમે શંકા ન કરી. પહેલા કહ્યું કે અમે માનતા નથી કે તમે કવિઓ હશો, પણ એ લોકોએ કહ્યું કે ન માનતા હો તો પૂછવા વિવેચકોને, અમે સાથે જ રાખીને ફરીએ છીએ. અમે વિવેચકને પૂછ્યું કે આ કવિ છે, એને હા પાડી. એ લોકો તો એવું કહેતા હતા કે અમારા સિવાય બીજું કોઈ કવિ જ નથી. આ ઉન્મૂલન નામનું જે મેગેઝિન, એની સામે આ બે જણ એક મેગેઝિન પણ બહાર પાડે છે. જોકે એવું કહેવાનું મન થાય કે આટલી હદે અંગત અણગમો પ્રગટ થવાને કારણે કૃતિનું તાટસ્થ્ય થોડુંક જોખમાયો છે. કટાક્ષનું હથિયાર રઘુવીરની કેટલી મોટી તાકાત છે અને હળવી રગ એમને કેટલી હાથ વગી છે એ જાણવા માટે જેને પણ એકલવ્ય ન ગમે એણે પંચપુરાણ નામની નવલકથા અવશ્ય વાંચવી. અહીં જે ગામડું છે પંચપુરાણમાં તે રવ દેસાઈની ગ્રામ લક્ષ્મીનું આદર્શવાદી ગાંધીવાદી ગામડું નથી. અહીં હવે દુષ્ટતા, શઠતા, સંકુચિતતા, રૂઢિચુસ્તતા, સ્વાર્થ, દંભ, ખટપટ, ભ્રષ્ટાચાર, સત્તાની સાઠમારી જેવા તમામ અનિષ્ટોએ પગપેસારો કરેલો હોય એવું ગામડું છે. મૂળ તો આ ટીવીની સિરિયલ માટે લખાયેલી હતી, પછીથી એને નવલકથા રૂપ આપ્યું. જો તમે પંચપુરાણ નથી વાંચી તો હું એવું કહું કે રઘુવીરની ભાષાની ધારનો તમને ક્યારેય અનુભવ જ નથી થયો. વિનોદ ભટ્ટે પ્રસ્તાવનામાં લખ્યું છે, એની પ્રસ્તાવના પણ પછી વિનોદ ભટ્ટે લખી છે કે જો રઘુવીર ગંભીરતાપૂર્વક હાસ્ય લખવાનું શરૂ કરે તો હાસ્ય લેખકોની છુટ્ટી થઈ જાય. આમ પણ કશું સીધું ન કહેવું એ રઘુવીરના વ્યક્તિત્વનો એક ભાગ છે. જે રઘુવીરને ઓળખે છે બધાને ખબર છે. પંચપુરાણમાં આ 16 કળાએ ખીલ્યું છે. લીલા નામનું પાત્ર પૂછે છે, પેલા સરપંચના સ્ટેન્ડ પાસેના ચોગાનમાં નાની દેરી જેવું મકાન શાનું છે? તે પુસ્તકાલયનું છે. તે એની ફરતેની જમીન અવાવરું કેમ લાગે છે? તે અવાર જવરના અભાવે. એમણે 3 હાસ્ય પ્રધાન નવલકથા લખી છે, જે ઘર નાર સુલક્ષણા, એ પણ હાસ્ય પ્રધાન છે અને એટલે એની પ્રસ્તાવના પણ એમણે નિરંજનભાઈ પાસે લખાવી છે. સંદેશના તંત્રી એકવાર વિનોદ ભટ્ટને પૂછેલો આ નોંધેલો બનાવ છે કે તમારું થોડું કટાતું જાય છે તો કોઈ હાસ્ય લેખકનું નામ સૂચવો ને, તો વિનોદ ભટ્ટે કહેલું કે મારી હરીફાઈમાં ઉભો રહી શકે એવો રઘુવીર જ છે. વેણુ વત્સલા, આપણા બહુ જ નામી વિવેચકો એને અમૃતાથી ચડિયાતી નવલકથા ગણાવે છે. 1933 ગાંધીજીના સંબંધમાં આવેલી એક અમેરિકન યુવતીના જીવન વિશે મહાદેવ દેસાઈએ ડાયરીમાં કરેલી નોંધના આધારે રઘુવીરે આ નવલકથા લખી છે, પણ બહુ જ સરસ છે. રુદ્ર મહાલય, સોમતીર્થ એ ઐતિહાસિક નવલકથા છે, પણ હું સોમતીર્થને થોડા વધારે માર્ક આપું. બાબરી મસ્જિદના તૂટવા પછી 1992 પછી એની પ્રતિક્રિયા રૂપે સોમતીર્થ લખાય છે. જે નાયિકા છે ચૌલા, તે મને તમને પરિચિત છે. કુમકુમ અને આશકામાં મળિયાની ચૌલા, ધૂમકેતુની ચૌલા અને મુનશીની ચૌલાના તો આપણે બધા પ્રેમમાં હતા, પણ રઘુવીરની ચૌલા આ બધાને ચડી જાય છે. રઘુવીરે ચૌલાને માનવીય સ્તરે જાળવી રાખી છે. મુનશીની ચૌલા ગમે પણ ગળે ન ઉતરે, રઘુવીરની ચૌલા ગમે પણ ખરી
અને ગળે પણ ઉતરે। ચૌલાના પાત્ર નિમિત્તે એમને વિકસિત નારી ચેતનાની વાત કરવી છે। હિન્દુ સરદારોના સાથ વગર, કાયર રાજાઓના આત્મસમર્પણ અને નજરાણા વગર, વીર પુરુષોની સ્વાર્થ વૃત્તિ અને સ્વકેન્દ્રિતતા ન હોત તો મહમ્મદ ગઝની સોમનાથ તોડવાની વાત તો બહુ દૂર રહી, પ્રભાસ સુધી પણ ન પહોંચી શક્યો હોત। આટલી હિંમત રઘુવીર જ કરે, આપણે ત્યાં અમુક હિંમત બધા નથી કરતા। એ એમણે કહ્યું છે, અહીં મંદિરના પુનર્નિર્માણ કરતા નગરની પુનઃરચનાની ઉતાવળ વધારે છે, કારણ માણસ મહત્વનો છે, ધર્મ નહીં, શ્રદ્ધા મહત્વની છે, મૂર્તિ નહીં। હું માનું છું કાશ્મીર વિશે એમણે જે વિધાનો કર્યા છે અને હજુ આજે પણ કરે છે એના માટે પણ બહુ મોટી છાતી જોઈએ। શ્રાવણ રાતે પોતાની બહેન સાથે પરણતા પુરુષને જોઈને ઘર છોડતી નાયિકાની વાત નિમિત્તે દાંપત્ય જીવનના પ્રશ્નો આલેખતી નવલકથા છે। કંડક્ટર નામની એમની એક નવલકથા મને બહુ ગમે છે। રઘુવીરની 42 નવલકથામાંથી 42 તો મેં પણ નથી વાંચી, મેં 35 વાંચી છે પણ 42 નથી વાંચી, પણ કંડક્ટર મારી ગમતી નવલકથા છે। ડ્રાઈવર કંડક્ટરની દોસ્તી નિમિત્તે એમની જિંદગીને સાવ નજીકથી આલેખી છે। એમણે કહ્યું છે, રઘુવીરે કહ્યું છે, અમારી બાજુ દરેક ગામમાં એકાદ વાસ એવો પણ હોય જેમાં સંસ્કૃતિ કે લોક સંસ્કૃતિ એક કેયનું અજવાળું ન પહોંચતું હોય, એની ઉણપ કોઈને સાલતી પણ ન હોય, પ્રાણી સહજ લક્ષણો લીલિયા પ્રવર્તતા હોય એવા એક વાસનું સઘન ચિત્ર આપવાની મારી ઈચ્છા હતી। અને આપણે કહેવું પડે કે રઘુવીર આ નવલકથામાં એ કરી શક્યા છે। બાકી જિંદગી, તેડાગર, લાગણી, મનોરથ જેવી લઘુ નવલો પણ એમની પાસેથી મળી છે। ઉપરવાસ કથાત્રયી ઉપરાંત મેં કહું એ પ્રમાણે પ્રેમ અંશવાળી કથાત્રયી અને છેલ્લે જે કથાત્રયી આપે તે ગોકુળ મથુરા દ્વારકા, આ બૃહદ નવલ કૃષ્ણ ચરિત્રને કેન્દ્રમાં રાખીને લખાય છે। સમય નહીં પણ સ્થળને કેન્દ્રમાં રાખીને લખાય છે ગોકુળ મથુરા દ્વારકા। એટલે લોકનાયક કૃષ્ણ, યુગ પુરુષ કૃષ્ણ અને યોગેશ્વર કૃષ્ણ અહીં અનુક્રમે આલેખાયા છે। મનોરથ એ મારી બહુ જ ગમતી નવલકથા છે। બે બાબતે મને બહુ જ મહત્વની લાગે છે। એક જ દિવસની આ નવલકથામાં વાત છે। અમદાવાદની રથયાત્રા એ અહીં કેન્દ્રમાં છે। રાજની ખુરશી પર બેસનાર નેતા રથયાત્રા આજે નહીં નીકળે એવું કહીને દિલ્હી ચાલ્યા ગયા પલાયનવાદી થઈને। કોમી તોફાન થવાની શક્યતા છે અને આજે રથયાત્રા આ વખતે નહીં નીકળે એ વાત રઘુવીરે કરી છે। સાથે સાથે આ નવલકથામાં 81 અને 85 બેઉના અનામત આંદોલનોને પણ ગૂંથી લીધા છે। અનામત નીતિની અહીં બહુ જ વિશદ ચર્ચા છે। હું ફરી એકવાર કહું, આના માટે પણ બહુ હિંમત જોઈ, પણ એ હિંમત રઘુવીરે બતાવી છે। અહીં અમર્યાદ રાજ્ય સત્તા અને શક્તિ સામે લોકશક્તિ કેવી રીતે પ્રગટ થાય એની વાત છે। પ્રજા વચ્ચે ભાગલા પાડી સત્તાના સિંહાસને ટકી રહેવા મત્તા શાસકો પ્રજાના સામર્થ્ય સામે કેવા તો વામણા બની ઝૂકી જાય છે તે અહીં રથયાત્રા નિમિત્તે દર્શાવાયું છે। એક પાનું ખોવાઈ ગયું। આ નવલકથાની અંદર રથયાત્રા ધરાર નીકળે જ છે, કોઈ કોમી તોફાન નથી થતું અને રઘુવીરે પુરવાર કર્યું છે કે પ્રજા હંમેશા આવી જ હોય, એમાં એમણે તાજિયા પણ લઈ લીધા છે અને બેઉ છે। બે કાંઠા વચ્ચે એ 1994 લખાયેલી પણ ધારાવાહિક સ્વરૂપે લખાયેલી એવી નવલકથા। અહીં મૂલ્યરાસની જે વાત થઈ છે એમાં કોઈને પણ રસ પડી શકે। એક સાચું આંસુ, મુદ્દલ વિનાનું વ્યાજ, એ બે નવલકથા મેં નથી વાંચી એટલે એની વાત હું નથી કરતી, પણ સમજ્યા વિના છૂટા પડવું, એ 2001 ધરતીકંપ અને 2002 કોમી તોફાનો બંનેને વિષય બનાવીને આવતી નવલકથા છે। પણ કહેવું પડે કે આ માત્ર હથોટીની નિપજ છે, નવલકથાકાર તરીકે રઘુવીર અહીંયા બિલકુલ સંતોષ આપી શકતા નથી। એક ડગ આગળ, બે ડગ પાછળ અને કલ્પલતા બેઉ મેં નથી વાંચી, નવલકથાકાર રઘુવીર માટે
હું વાંચતી થઈ ત્યારથી માનું છું કે હું એક ડગ માંડીને એની છેલ્લી નવલકથા વાંચું ત્યાં રઘુવીર બે ડગ માંડીને બીજી બે નવલકથા લખી નાખે, એટલે વાચક તરીકે હું કાયમ રઘુવીરની પાછળ જ રહી છું એવું જાહેરમાં કહું છું. આટલા કામ, આટલા રોકાણો, અન્ય સર્જનો, સામાજિક નિસ્બત અને દરેક કૃતિને એને કહું છે કે હું બે વાર લખું છું, હું કોઈ વાર એક વાર નથી લખતો, દરેક કૃતિ બે વાર. આ બે વાર લખતો આ સર્જક ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરતો હશે તે મારી જેવાને બહુ મોટો પ્રશ્ન થાય. પણ કબૂલવું રહ્યું કે વ્યાપક સંદર્ભમાં નવલકથા દ્વારા જે લોકોએ ભારતીયતાની શોધ આદરી એમાં દર્શકની સાથે નહીં પણ હું દર્શકની આગળ રઘુવીરનું નામ મૂકું. એ ઇતિહાસ લાવે કે સમાજ, ગઈકાલની વાતમાં પણ એને કરવી તો આજની વાત જ છે, એના સમયની વાત કરવી છે જે સમયમાં એ શ્વસી રહ્યા છે. વર્તમાન સમયના મૂલ્યરાસની એમણે સતત ચિંતા કરી છે. પલાયન વૃત્તિને બદલે, આદર્શવાદી બનવાને બદલે ગામડા જેવા છે તેવા, બગડેલા તો બગડેલા એમણે આલેખ્યા છે. સાતત્યપૂર્ણ ગુણવત્તા સાથે ભાગ્યે જ સમાધાન કરનાર, સામાજિક નિસ્બત અને કળા તત્વને સાથે સાચવી લેનારા આટલા મોટા ગજાના સર્જક આપણી પાસે અત્યારે તો એક જ છે, રઘુવીર ચૌધરી, અને એને જ્ઞાનપીઠ મળ્યો એ આપણા સૌનો આનંદ. થેન્ક યુ વેરી મચ.